ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે થોડીક એડવાન્સ OBS સેટિંગ વિશે જાણીશું. તો તમે OBSનું સ્ટાર્ટ રેકોર્ડિંગ એન્ડ સ્ટોપ રેકોર્ડિંગ તો તમે જોયેલું જ હતું, રાઈટ? હવે હું આ સ્ટાર્ટ રેકોર્ડિંગ અને સ્ટોપ રેકોર્ડિંગ કરું અહીંયાથી, તો મારે શું કરવું પડે? મારે એડિટિંગ કરીને એ વિડીયો કાપવો પડે, કેમ કે મારે આ પાર્ટ મારા વ્યુઅર્સ નથી બતાવો, રાઈટ? સો હું શું કરી શકું? હું શોર્ટકટ કીઝ સેટઅપ કરી શકું. શોર્ટકટ કીઝ કેવી રીતે સેટઅપ થાય? તો ફાઇલમાં જઈ સેટિંગમાં જશો તમે, તો આ સેટિંગમાં હોટ કીઝ કરીને તમને જોવા મળશે. તો અહીંયા તમને દેખાય છે સ્ટાર્ટ રેકોર્ડિંગ એન્ડ સ્ટોપ રેકોર્ડિંગ. અહીંયા હું કી સેટઅપ કરું છું. ફોર એક્ઝામ્પલ Alt+W હું શોર્ટકટ મારા માટે સેટ કરું છું, બિકોઝ આ બીજી કશે શોર્ટકટ યુઝ નથી થતી. તો હું એવી શોર્ટકટ યુઝ કરીશ કે જે બીજી શોર્ટકટ્સને બોધર ના કરે, જે જનરલી આપણે યુઝ કરતા હોઈએ છીએ, રાઈટ? સો I'll choose some unique shortcut for that, અને આને હું ઓકે કરી દઉં. તો અહીંયાથી ને પછી હું સ્ટાર્ટ અને સ્ટોપ રેકોર્ડિંગ માટે હું ખાલી એ શોર્ટકટ યુઝ કરી શકું. તમે જોઈ શકો છો, Alt+W મેં દબાવ્યું, સ્ટાર્ટ રેકોર્ડિંગ ચાલુ થયું, પાછું Alt+W દબાવ્યું, સ્ટોપ રેકોર્ડિંગ થઈ ગયું, રાઈટ? અહીંયાથી તમે જોઈ શકો છો. હવે આપણે જાણશું બીજા અમુક એડવાન્સ ઓપ્શન્સ, જેમાં મારે ફોર એક્ઝામ્પલ હું કંઈ વસ્તુ રેકોર્ડ કરું છું, રાઈટ? તો મારે કોઈ ઇમેજ કે લોગો મારે પ્લેસ કરવો છે, એના માટે મારે કંઈ વસ્તુ એડિટિંગ કોઈ કઈ રીતે કરી શકું, એ બધા વિશે આપણે જાણીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ હું એક ઇમેજ એડ કરવા માગું છું. તો હું ફર્સ્ટ ઓફ ઓલ પ્લસમાં જઈશ, ઇમેજમાં જઈશ, ઓકે કરીશ, અને હું ઇમેજ બ્રાઉઝ કરીશ. સો મારે ઇમેજ બ્રાઉઝ કરવી છે, માની લો મારા પિક્ચર સેક્શનમાંથી. તો ધીસ ઇઝ માય ઇમેજ, રાઈટ? હવે આને મેં ઓકે કરી દીધું. હવે આ ઇમેજ હું આ વિડીયોમાં ગમે ત્યાં પ્લેસ કરી શકું. તમે જોઈ શકો છો કે બધી બાજુ રેડ બોર્ડર છે, રાઈટ? તો આને હું સાઇઝ આની નાની કરી શકું છું. તો અમે આની સાઇઝ નાની કરી અને આને રાઈટ સાઈડમાં પ્લેસ કરી દીધી, રાઈટ? એવી જ રીતે માનીને ચાલો કે મારે ટેક્સ્ટ કંઈક એડ કરવો છે, રાઈટ? સો હું બીજા ઇમેજ સોર્સમાં જઈશ, બીજી એક ઇમેજ લઈશ, માનીને ચાલો એ ઇમેજ પણ લેટ્સ ગેટ સ્ટાર્ટેડ, બરાબર? આ ઇમેજ મેં લીધી. હવે આને હું નાની કરવા માગું છું. તો આ મને નાની કરી અને આને હું અહીંયા ઇમેજની નીચે મૂકી દઉં છું. તો આ જો કેવું વ્યવસ્થિત દેખાય છે, રાઈટ? હવે તમે જોશો તો હું રેકોર્ડિંગ કરીશ તો મને આ વસ્તુ દેખાશે. નાઉ આ ઇમેજની ફરતે મારે બોર્ડર રાખવી હોય તો હું શું કરી શકું? તો હું શું કરીશ? પ્લસ કરીશ, કલર સોર્સમાં જઈશ. કલર સોર્સ બાય ડિફોલ્ટ ઓકે કરીશ ને તો આ ટાઈપનો કલર દેખાશે, રાઈટ? પણ માનીને ચાલો કે મારે આ મારી ઇમેજ છે, પાછળનું બેકગ્રાઉન્ડ એ ટાઈપનો કલર જોઈએ છે, રાઈટ? તો હું સિલેક્ટ કલરમાં જઈશ, કલર પિકરમાં જઈશ, અને મને આ જે અહીંયા કલર દેખાય છે, રાઈટ, ડાર્કવાળો, આ ડાર્કવાળો હું લઈ લઉં છું. ઓકે કરીશ. ઓકે, ચલો મેં ઓકે કર્યું. હવે આ સ્ક્રીન બહુ મોટી છે, તો આને હું શું કરીશ? નાની કરીશ આ સાઇઝમાં. હવે તમે જોશો ને તો મારી ઇમેજ પાછળ જતી રહી છે, રાઈટ? તો આ પ્રેફરન્સ કઈ રીતે રહી છે? તો આ સિક્વન્સ છે ને, જે અહીંયા ઉપર નીચે, એ હું ચેન્જ કરી શકું. તો ફોર એક્ઝામ્પલ કલર સ્કીમ પહેલાં મારો ફોટો જોઈએ છે, તો આને હું નીચે લઈશ. તો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ ઉપર આવી ગયો. હજી આને નીચે લઈશ તો મારો ઇમેજ ઉપર આવી ગયો, રાઈટ? હવે હું આને રિસાઇઝ કરી શકું. તો તમે જોશો આને મેં રિસાઇઝ કરી લીધી, રાઈટ? અને આને હું આવી રીતે પ્લેસ કરી શકું. હવે તમે જોશો કે મારે સ્ક્વેર જોઈએ છે, રાઈટ? તો હું સ્ક્વેર કેવી રીતે કરીશ? તો ઘણા બધા સોર્સ હોય ને, એને આપણે ક્રોપ કરવા હોય, કટ કરવા હોય, તો હું અલ્ટર કીનો યુઝ કરી શકું. અલ્ટર કીનો યુઝ કરીને હું એને ક્રોપ કરી શકું. તો હું અલ્ટર કી પ્રેસ કરું છું અને પછી આને અંદર સાઈડ ડ્રેગ કરું છું. તો તમે જોશો તો આ ઇમેજ શ્રિંક થતી જાય છે, રાઈટ? પછી હું આ પાછી આને રિપ્લેસ કરી શકું છું. ઓકે, આવી જ રીતે આ સાઈડથી બી મારે કટ કરવું હોય તો હું આ સાઈડથી પણ કટ કરી શકું છું, રાઈટ? અને પછી આને પછી રિપ્લેસ કરી શકું. તો હવે જો હું આને એડિટિંગ કરું છું, હટાવું છું, રાઈટ, ત્યારે એ ચેન્જ નથી થતો મારો ફોટો, રાઈટ? તો ફોર એક્ઝામ્પલ મારે ફોટાને એડિટ કરવું હોય તો હું પાછો અહીંયા ક્લિક કરીશ તો ફોટો સિલેક્ટ થઈ ગયો. હવે હું પાછો ફોટોને ચેન્જ કરી શકીશ, રાઈટ? હવે માનીને ચાલો કે મારા ફોટાની પોઝિશન ફિક્સ થઈ ગઈ છે, મારે ફોટોને ચેન્જ નથી કરવો, તો હું શું કરી શકું? અહીંયા આને લોક કરી શકું, બરાબર? એટલે ભૂલમાં બી હું આને ક્લિક કરીને ચેન્જ ના કરી શકું. ઇવન સિલેક્ટેડ હશે તો પણ હું એને એડિટ ના કરી શકું, રાઈટ? તો આ લોક કીનો મતલબ એ છે કે હું મારી વસ્તુ પોઝિશન ફિક્સ થઈ ગઈ છે, એને હું ચેન્જ કરવા નથી માગતો, બરાબર? હવે આ કલર સોર્સ આપણે બેકગ્રાઉન્ડને મેચ કરતો રાખ્યું છે, પણ એ મજા નથી આવતી કે એક્ઝેક્ટ શું કહેવાય, એને મેચ નથી થતો, રાઈટ?
તો ફોર એક્ઝામ્પલ મારે પાછું ચેન્જ કરવું હોય તો હું શું કરી શકું? તો હું આમાં જઈ અને પ્રોપર્ટીઝમાં જઈ અહીંયા પાછો સિલેક્ટ કલર કરી શકું છું. માનીને ચાલો હું આને ગ્રીન કલર લઉં છું જે આને મેચ કરે, રાઈટ? પિક કલર્સ. I want this grass color. I put it okay and okay. So it is like this, right? ઓકે, આ મને હવે બરાબર લાગી રહ્યું છે. તો હું આ કલર ફિક્સ કરવા માંગુ છું અને આ ઇમેજ પણ હું ફિક્સ કરવા માંગુ છું. તો હું શું કરીશ કે હું આને લોક કરી દઈશ. આને લોક કરવા માટે વળી પાછું મારે શું કરવાનું? અહીંયાથી આ લોક નક્કી કરવાનું. એટલે હવે હું એડિટ કરીશ ને તો આ બધી વસ્તુ જશે નહીં, રાઈટ? હવે માનીને ચલો કે હું વિડીયો રેકોર્ડ કરું છું. હવે મારી સ્ક્રીનમાં મારે આ રાઈટ સાઈડ લઈ જવું છે પણ મારે આ વસ્તુ હાઈડ કરવી છે એટ ધ સેમ ટાઈમ, રાઈટ? તો આ તમે જોશો ને તો આવી રીતે હું હાઈડ અનહાઈડ કરી શકું, રાઈટ? પણ માનીને ચાલો કે મારે એક જ ક્લિકમાં બધી જ વસ્તુ હાઈડ કરવી છે તો હું કઈ રીતે કરી શકું? તો મારે છે ને આ બધી વસ્તુને ગ્રુપ બનાવી શકું કે આ મેં લોગો કે મારી ચેનલની કઈ આઈડેન્ટિટી બનાવી છે તો હું શું કરી શકું? આ ત્રણેયને કોપી કરી શકું, સિલેક્ટ કરી શકું અને આ ગ્રુપ સિલેક્ટેડ આઇટમ્સ કરીને ઓપ્શન દેખાય છે, રાઈટ? હું ગ્રુપ સિલેક્ટેડ આઇટમ કરીશ ને એને નામ આપી દઈશ કે આ મારો કન્સિડર કરો કે લોગો છે, તો અમે લોગો નામ આપી દીધું, ઓકે કરી દીધું, બરાબર? હવે હું આખી ગ્રુપ આઇટમને એટ ધ સેમ ટાઈમ હાઈડ અનહાઈડ કરી શકું, હાઈડ અનહાઈડ આખા ગ્રુપને કરી શકું, લોક અનલોક આખા ગ્રુપને કરી શકું, રાઈટ? આ પર્સનલ બધી વસ્તુને અનલોક કરી દઉં, પછી આ ગ્રુપને મિનિમાઇઝ કરી દઉં અને એક સાથે આ ગ્રુપને લોક અનલોક મારે કરવું હોય તો હું કરી શકું છું અને આખા ગ્રુપને મૂવ કરી શકું છું, બરાબર? આના સિવાય પણ ગ્રુપની અમુક શોર્ટકટ્સ છે જે હું યુઝ કરી શકું. જેમ કે રાઈટ ક્લિક કરું આ ગ્રુપને અને માનીને ચાલો કે મારે આ ગ્રુપને રીસાઇઝ કરવું છે. ટ્રાન્સફોર્મ એક બહુ મસ્ત ઓપ્શન છે. મારે ટ્રાન્સફોર્મ કરવું હોય, ફોર એક્ઝામ્પલ હું લાઈવ સ્ટ્રીમિંગમાં હોઉં અને મારે શોર્ટકટ સેટ કરવી હોય, સેન્ટરને સ્ક્રીનમાં લઈ જવી તો આ એક સીધું સેન્ટરમાં આવી ગયું, રાઈટ? એને પાછું હું રિપ્લેસ કરવું હોય તો કરી શકું. તો એવી રીતે ઘણી બધી વસ્તુ આમાં બીજા ઓપ્શન સાથે પણ હું પ્લે કરી શકું ગ્રુપ જોડે. તો ગ્રુપ એક બહુ મસ્ત ફીચર્સ આપેલો છે OBS જેના દ્વારા હું એટ અ ટાઈમ મલ્ટિપલ સોર્સિસ જોડે પ્લે કરી શકું, બરાબર? હવે માનીને ચાલો કે મારે આ ગ્રુપ વિઝિબલ અને અનવિઝિબલ કરવું છે રેકોર્ડિંગ ટાઈમ પર, રાઈટ? પણ મારે એટ ધ સેમ ટાઈમ અહીંયા ક્લિક નથી કરવું હાઈડ અનહાઈડ લોગો પર. તો હું શું કરી શકું? એનો અલ્ટરનેટ ઓપ્શન શું છે? તો હું શું કરી શકું? આ સીન છે, રાઈટ? એ સીનનું ડુપ્લિકેટ સીન બનાવી દઉં, બરાબર? અને આમાં હું એવું નામ આપું વિધાઉટ લોગો, રાઈટ? વિધાઉટ લોગો નામ આપીશ, ઓકે કરીશ અને આમાં જે લોગોવાળું સેક્શન છે એ હું સીધું આને ડિલીટ કરી નાખીશ, રાઈટ? સો વોટ આઈલ ડુ, આઈલ અનગ્રુપ ઇટ. આ સોર્સની કોઈની મારે જરૂર નથી, રાઈટ? તો આ બધા સોર્સ હું ડિલીટ કરી નાખીશ કેમ કે એ મારા મેં ડુપ્લિકેટ કરેલું છે તો પ્રીવિયસ સોર્સમાં ઓલરેડી છે જ એ વસ્તુ, રાઈટ? સો આ કલર સ્કીમથી લઈને બધી વસ્તુ મેં ડિલીટ કરી નાખી, રાઈટ? તો હું શું કરી શકું? સિમ્પલી મારા રેકોર્ડિંગ ટાઈમે જસ્ટ અહીંયા ક્લિક કરીશ તો એ વિઝિબલ અનવિઝિબલ થશે આવી રીતે. લોગો આવશે, લોગો જતો રહેશે, લોગો આવશે, લોગો જતો રહેશે, રાઈટ? અચ્છા, અહીંયા મને જે રેડ સ્ક્રીન દેખાય છે, રાઈટ? એ મારું ડિસ્પ્લે કેપ્ચર છે. અહીંયા હું જે બી ક્લિક કરું ને એ રેડ દેખાય અહીંયાથી ને, રાઈટ? ફોર એક્ઝામ્પલ લોગોમાં સ્પેસિફિક ઇમેજ સિલેક્ટ કરું તો એ રેડ, તો એને હું એડિટિંગ કરી શકું જ્યાં રેડ બોર્ડર આવે ને એ. હવે માનીને ચાલો મારે આખી સ્ક્રીન રેકોર્ડ નથી કરવી, લિમિટેડ સ્ક્રીન જ રેકોર્ડ કરવી છે, રાઈટ? તો હું આને પણ આવી રીતે નાની મોટી કરી શકું, બરાબર? આવી રીતે આને પ્લેસ કરી શકું. હવે માનીને ચાલો મારે ક્રોપ કરવી છે, આખી સ્ક્રીન રેકોર્ડ નથી કરવી, તો જેવી રીતે આપણે ઇમેજમાં એડિટિંગ કર્યું હતું એવી રીતે અહીંયા પણ હું અલ્ટર કીથી આને નાની મોટી કરી શકું. પણ જનરલી સ્ક્રીનમાં કોઈ નાનું મોટું નથી કરતું હતું, સિવાય કે કોઈ સ્પેસિફિક સેક્શન આપણે સ્કીપ કરવો હોય વિડીયો રેકોર્ડિંગમાં તો એના માટે આપણે કરતા હોઈએ છીએ. પણ મેં ક્યારેય જોયું નથી કે કોઈ સ્ક્રીન કટ કરતા હોય છે, રાઈટ? સો આને આપણે ફિટ કરી દઈશું, ઓકે. સો આઈ ગેસ તમને સીન સમજાઈ ગયા છે. તો સીન હું તમને સમજાવવા માંગતો હતો. તો સીન ઇઝ નથિંગ બટ અ ગ્રુપ ઓફ સોર્સિસ અને હું અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ સીન ક્રિએટ કરી શકું અને ક્વિકલી એમાં ટ્રાન્ઝિશન કરી શકું. હવે તમે જોશો તો હું આ સ્કીનમાંથી આ સીન પર આવું છું, રાઈટ? તો મારા ફોટા અને લોગો તરફ જોજો, જો ધીરેકથી જશે, રાઈટ? એ વસ્તુ એવી ઇફેક્ટ હું કેવી રીતે આપી શકું? તો અહીંયા છે ને સીન ટ્રાન્ઝિશન છે અને
એક સીનમાંથી બીજા સીનમાં જઈને સીન ટ્રાન્ઝિશન કહેવાય. તો હવે મારે માનીને ચાલો સ્વાઇપ ઇફેક્ટ આપવી છે, રાઈટ? હું ઓકે આપી દઉં, બરાબર. તો આનું પ્રિવ્યૂ જુઓ એટલે તમને ખ્યાલ આવશે. તો તમને આ ટાઈપનું દેખાશે. મારે આવવું જોઈએ, ઓકે ચલો વાંધો નહીં. તો હું આવી રીતે જઈશ તો આવી રીતે આવશે, રાઈટ? હવે માની લો સ્વાઇપ નથી જોતું, મારે અલગ જોઈએ છે, રાઈટ? હું ફેડ યુઝ કરું છું. આઈ લાઈક ફેડ મોર, રાઈટ? તો અહીંથી અહીંયા જઈશ તો સ્લોલી ડિસઅપિયર થશે. તો ઇટ લુક્સ લિટલ બિટ બેટર, રાઈટ? તો આ થઈ ગયું સીન ટ્રાન્ઝિશન, ગ્રુપ ઓફ સોર્સિસ અને લોગો એડિટિંગ એન્ડ એવરીથિંગ, રાઈટ? સિમિલરલી આપણે જેવી રીતે આ લોગો એડ કર્યો હોય, રાઈટ? અહીંયા તમે ઇમેજ જ રાખી છે, તો ત્યાં તમે તમારું વિડીયો કેપ્ચર, સ્ક્રીન રેકોર્ડિંગ પણ રાખી શકો છો. કે ફોર એક્ઝામ્પલ તમે વેબકેમ યુઝ કરતા હોય અને તે તમારે મૂકવું હોય તો તમે એ પણ મૂકી શકો છો, રાઈટ? પણ મારો વેબકેમ નથી વર્ક કરતો એટલે હું તમને એ ટ્યુટોરિયલમાં નથી બતાવી શકતો, તો સોરી ફોર દેટ. પણ ધીસ ઇઝ જસ્ટ આઈ વોન્ટ ટુ શો યુ ગાઈસ. ઓકે, અપાર્ટ ફ્રોમ ધેટ, માનીને ચાલો કે એક જ કોમ્પ્યુટર મલ્ટિપલ પર્સન દ્વારા યુઝ થતું હોય, રાઈટ? મારો બ્રધર, તમારા ફાધર કે કોઈ પણ આ કોમ્પ્યુટર યુઝ કરતા હોય પણ એ પણ સ્ક્રીન રેકોર્ડિંગ વગેરે યુઝ કરતા હોય અને એમનો સેટઅપ કંઈ અલગ હોય, રાઈટ? તો તમે કલેક્શન ઓફ સીન પણ કરી શકો છો. એ કેવી રીતે થાય? તો સીન કલેક્શનમાં જશો, રાઈટ? તો રેકોર્ડિંગ ડેમોવાળું જે તમને દેખાય છે, રાઈટ? એ અત્યારે જે થઈ રહ્યું છે એ છે અનટાઇટલ્ડ. આ જે બાય ડિફોલ્ટ સ્કીન આવે છે એ છે સીન, રાઈટ? તો હું સીનમાં પણ એવી રીતે સ્વિચ કરી શકું છું અલગ અલગ, રાઈટ? પછી માનીને ચાલો હું કોમ્પ્યુટર બદલું છું, આ કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં જાઉં છું, તો હું મારા સીન એક્સપોર્ટ એન્ડ ઇમ્પોર્ટ પણ કરી શકું છું. તો મારા સેટિંગ છે ને બીજા કોમ્પ્યુટરમાં ઓટોમેટિક આવી જાય છે, રાઈટ? તો એ બધી વસ્તુ પણ હું કરી શકું છું. સો આઈ હોપ તમને સીન કલેક્શન ખબર પડી ગયા છે. સો આ સોર્સનો પેરેન્ટ લેવલ સીન થઈ ગયો, સીનનો પેરેન્ટ લેવલ સીન કલેક્શન થઈ ગયો, રાઈટ? એવી જ રીતે પ્રોફાઇલ કરીને પણ એક સેક્શન આવે છે, રાઈટ? તો ફોર એક્ઝામ્પલ હું મારા યુટ્યુબ રેકોર્ડિંગ માટે બીજી પ્રોફાઇલ યુઝ કરું છું, રાઈટ? તો હું અહીંયાથી ને મારી બીજી પ્રોફાઇલમાં સ્વિચ કરી શકું, યુ નો. તો જેવી રીતે આપણે રેકોર્ડિંગ સ્ટાર્ટ એન્ડ સ્ટોપ કરવા માટે શોર્ટકટ કીઝ યુઝ કરીએ છીએ, રાઈટ? એવી જ રીતે સીન ટ્રાન્ઝિશન કરવા માટે પણ આપણે શોર્ટકટ કી યુઝ કરી શકીએ છીએ. તો એના માટે તમે ફાઇલમાં જશો, ફાઇલ મેનુમાં સેટિંગમાં જશો અને હોટ કીઝમાં જશો, રાઈટ? તેમાં સીન ટ્રાન્ઝિશન માટે પણ તમને શોર્ટકટ કી સેટ કરવાનું ઓપ્શન આપશે. તો આ મારી ફર્સ્ટ સ્ક્રીનમાં જવા માટે હું માનીને ચાલો હું Alt+1 યુઝ કરું છું, બરાબર? વિધાઉટ લોગોમાં યુઝ કરવા માટે હું Alt+2 આપું છું, રાઈટ? અહીંયા મેં ઓકે કરી દીધું. હવે હું અહીંથી ને જોઈશ, Alt+1 આપીશ, Alt+2, Alt+1, Alt+2, રાઈટ? સો આવી રીતે હું મારી શોર્ટકટ પણ સેટઅપ કરી શકું છું સીન ટ્રાન્ઝિશન માટે. હું લાઈવ રેકોર્ડિંગ કરતો હોય, યુટ્યુબ પર લાઈવ જતો હોય, રાઈટ? તો મારો સેટઅપ અલગ હોય. એવી જ રીતે હું રેકોર્ડિંગ કરતો હોય, વિડીયો રેકોર્ડિંગ કરતો હોય તો મારું સેટઅપ અલગ હોય, રાઈટ? તો એવી રીતે સીન સ્પેસિફિક પ્રોફાઇલ માટે સીન સેટઅપ કરવા ધેટ વુડ બી રિયલી હેલ્પફુલ. તમે ગેમ સ્ટ્રીમિંગ કરતા હોય, રાઈટ? અહીંયાથી તેમાં ટ્રાન્ઝિશન થવું હોય તો ધેટ વુડ બી ઇઝી. ઓકે, સ્ટ્રીમિંગની વાત ઉપરથી મને એક બીજી વસ્તુ મગજમાં આવી જે હું તમને શેર કરવા માગું છું. સ્ટુડિયો મોડ કરીને એક ઓપ્શન છે અહીંયા, રાઈટ? સો સ્ટુડિયો મોડ શું છે? સો બેઝિકલી તમે લાઈવ તમારી સ્ક્રીન સ્ટ્રીમ કરતા હો, રાઈટ? તો આ સ્ક્રીન તમારી દેખાતી હોય છે જનરલી. રાઈટ સાઈડમાં જે પ્રોગ્રામ છે ને એ પણ માનીને ચાલો કે મારે આ સ્ક્રીન દેખાડવી છે, રાઈટ? આ સીનમાંથી હું આ સીનમાં આવી ગયો, રાઈટ? તો આ ખાલી લેફ્ટ સાઈડમાં ચેન્જ થાય છે પણ રાઈટ સાઈડમાં ચેન્જ નથી થતું. દેટ મીન્સ આને એમ કાંઈ બી એડિટિંગ મારે કરવું છે, ફોર એક્ઝામ્પલ આને અનલોક કરું, લોક કરું, રાઈટ? એ બધી વસ્તુ આને મૂવ કરવું, તો આ બધી વસ્તુ લાઈવ નહીં જાય તમારી. બેઝિકલી તમે જ્યારે લાઈવ સ્ટ્રીમિંગ કરતા હોય ને ત્યારે આ ઓપ્શન હેલ્પફુલ છે. આ તમને પ્રિવ્યૂ બતાવશે. અહીંયા તમે કાંઈ પણ ચેન્જ કરશો, બરાબર? એ ડાયરેક્ટ તમારું લાઈવ સ્ટ્રીમિંગમાં નહીં જતું રહે. આ તો ખેર મારી સ્ક્રીન જ રેકોર્ડ કરું છું એના હિસાબે આ સેક્શન અહીંયા દેખાય છે. અધરવાઇઝ તમે જ્યારે લાઈવ હો તો અહીંયા જે એડિટિંગ કરતા હોય એ કશું લાઈવ જશે નહીં, રાઈટ? સો ધીસ ઇઝ ઓલ્સો વન ઓફ ધ ગુડ ઓર હેલ્પફુલ ફીચર. આ વસ્તુ મલ્ટી સ્ક્રીન સેટઅપ હોય ને ત્યારે બહુ કામનું છે, કેમ કે તમે લાઈવ સ્ટ્રીમિંગ બીજા સ્ક્રીનનું કરતા હો છો અને આ એડિટિંગ વગેરે તમે બીજી સ્ક્રીન પર કરી શકો. તો આ બધી વસ્તુ ઘણી કામની આવે છે ત્યારે. ઓકે, આના સિવાય અમુક વસ્તુ જે બીજી યુઝફુલ છે આ બધા ફિલ્ટર્સ, રાઈટ? આ ફિલ્ટર્સ પણ બહુ કામના છે કે આમાં મારે કાંઈ કોઈ ઇફેક્ટ એડિટિંગ આમાં કંઈ કરવું હોય તો હું મારી રીતે બીજા ફિલ્ટર્સ કરી શકું. પાછળ ગ્રીન ઇફેક્ટ આવતી હોય તો ક્રોમા કી યુઝ કરી શકું છું મારું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે.
બરાબર. એટલે આ ઘણા બધા ઓપ્શન છે, જેટલા પ્લે કરો એટલા ઓછા છે, પણ જે મોસ્ટ કામના છે એ બધા મેં તમને બતાવી દીધા. ઓડિયો અને વિડીયો માટે પણ અમુક કામના ફિલ્ટર્સ છે, જેના ઉપર હું તમને કઈ વસ્તુ બતાવવા માંગુ છું. તો તમે અહીંયા ઓડિયો સિલેક્ટ કરશો, બરાબર. અહીંથી પણ સેટિંગમાં જઈ શકો, બરાબર. અને તમે રાઈટ ક્લિક કરીને બી તમે સેટિંગમાં જઈ શકો છો. રાઈટ ક્લિક કરીને બી તમે સેટિંગમાં જઈ શકો છો. તો અહીંયા એક ફિલ્ટર્સ કરીને ઓપ્શન આવે, તો આ ઓપ્શન પણ બહુ અગત્યનો છે, હેલ્પફુલ છે. અહીંયા તમે અવાજ કમ્પ્રેસ કરવો હોય, એક્સપાન્ડ કરવો હોય, ફોર એક્ઝામ્પલ તમારા માઇક્રોફોનનો અવાજ ઓછો આવતો હોય તો ગેઇનર તમે યુઝ કરી શકો અવાજ વધારવા માટે, રાઈટ. તો ફોર એક્ઝામ્પલ મારે ગેઇનર યુઝ કરવો હોય તો હું ગેઇનર યુઝ કરીને અહીંયાથી હું વોલ્યુમ ઇન્ક્રીઝ કરી શકું, તો એટલા ડેસિબલ મારો વોલ્યુમ વધી જાય. પણ મારે અત્યારે એની જરૂર નથી, એટલે હું કાઢી નાખું છું, રાઈટ. એવી જ રીતે તમે નોઇઝ સપ્રેશન, આ બહુ કામની વસ્તુ છે. આ બાય ડિફોલ્ટ બી યુઝ કરી શકો છો, જે ડ્રાઈવર આવે એની જોડે. તો નોઇઝ સપ્રેશન ક્યારે કામ આવે? ફોર એક્ઝામ્પલ તમારા એરિયામાં કંઈ કન્સ્ટ્રક્શન વર્ક થતું હોય, કે પછી તમારો રૂમનો પંખો ચાલુ હોય તમે રેકોર્ડ કરતા હોય ત્યારે, કે આજુબાજુમાં તમારા પાલતુ પશુઓ હોય, રાઈટ. ગામડે રેકોર્ડ કરતા હોય તો ભેંસ ગાય પણ હોઈ શકે, રાઈટ. ડોગી પણ હોઈ શકે, બિલાડી પણ હોઈ શકે, રાઈટ. તો એ બધાનો જે લો ક્વોલિટી કે પછી દૂરથી આવતો વોઇસ હોય એને સપ્રેસ કરવો હોય ને, ત્યારે આ નોઇઝ સપ્રેશન કામ આવે, બરાબર. એવી જ રીતે લિમિટર યુઝ કરી શકો. બધાના ઘણા ઘણા અલગ અલગ ફાયદા છે, રાઈટ. સો આ ગેઇન વધારે કામનું છે અને સપ્રેશન વધારે કામનું છે. કમ્પ્રેસર ઇઝ કાઇન્ડ ઓફ ઇક્વિલાઇઝર. તમે સ્પેસિફિક સેટિંગ તમારે જે કરવી હોય એ બધી કરી શકો છો, શું વધારવું, શું ઘટાડવું, રાઈટ. તો એવી રીતે ઘણા બધા સેટિંગ છે. આઈ ગેસ બેસ્ટ સેટિંગ જે હું યુઝ કરું છું, આને હું 6 રાખું છું. આને હું થ્રેશોલ્ડને હું 20ની આજુબાજુ રાખું છું. બાકી બધું ઓકે. તો તમે આ બધું જોશો ને તો અટેક ગેઇન ને આ કેટલા ટાઈમ પછી તમે બોલવાનું શરૂ કરો એના પછી આ રેકોર્ડિંગ ચાલુ થાય, એ બધી વસ્તુ છે. તો આમાં હું ઇનડેપ્થ નથી જતો. આ એડવાન્સ સેટિંગ છે. બાય ડિફોલ્ટ રહેવા દેશો તો પણ ચાલશે, પણ જે કામની વસ્તુ છે આ ગેઇનનું કામ જે છે એ જ વસ્તુ આઉટપુટ ગેઇનનું કામ છે. તો અમુક કામની વસ્તુ છે એ મેં તમને બતાવી દીધી, રાઈટ. તો આ તમારા ઓડિયોના સેટિંગ કરી શકો છો. એવી રીતે ડિસ્પ્લેમાં બી તમારે કંઈ વસ્તુ આપવી, કંઈ કાપવી, એ બધી વસ્તુનું સેટિંગ તમે અહીંથી કરી શકો છો. સો I guess I have covered most of the control, guys, and thanks for watching. Please do subscribe, do like this video. તમને જો ગુજરાતીમાં કોઈ મહત્વપૂર્ણ માહિતી મળી હોય. થેન્ક યુ.